तो देशभरमां विजयादशमीनी उजवणी थई रही छे त्यारे अनेक स्थळोए रावण दहननो कार्यक्रम योजवामां आव्यो छे। त्यारे सूरतमां 70 फूट ऊंचा रावणनुं दहन करवामां आवशे। तो आजे विजयादशमीना दिवसे रावण दहनना ठेर ठेर कार्यक्रमो योजाशे। सूरतथी समाचार मळी रह्या छे, सांजे आतशबाजी साथे रावणनुं दहन करवामां आवशे। तो मथुराथी आवेला कारीगरोनी मददथी રાવણનું પુતળું બનાવવામાં આવ્યું છે। 70 ફૂટ ઊંચા રાવણનું દહન સુરત ખાતે કરવામાં આવશે। આદર્શ રામલીલા ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે। આજે વિજયાદશમીનો પાવન પર્વ છે ત્યારે રાવણ દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે। અસત્ય પર સત્યના વિજય મેળવવાનો આ દિવસ છે। 70 ફૂટ ઊંચા રાવણનું દહન સુરત ખાતે કરવામાં આવશે। મથુરાથી કારીગરો જે આવ્યા છે તેના દ્વારા રાવણનું પુતળું બનાવવામાં આવ્યું છે અને સાંજે આતશબાજી સાથે દહનનો કાર્યક્રમ છે। વધુ વિગત સાથે સંવાદદાતા આનંદ પટની સુરતથી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે। આનંદ, ખાસ કરી આજે વિજયાદશમીના દિવસે રાવણ દહનના કાર્યક્રમો થતા હોય છે, સુરતમાં પણ 70 ફૂટ ઊંચા રાવણના દહનનો જે કાર્યક્રમ છે, કેવી તૈયારીઓ છે, કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે? દહનનો કાર્યક્રમ કરાતો હોય છે તેને લઈને શ્રી આદર્શ જે રામલીલા ટ્રસ્ટ દ્વારા જે છે એ રાવણના પુતળા દહનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે। આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર કે 70 ફૂટ ઊંચો રાવણ જે છે બનાવી દેવામાં આવ્યો છે અને થોડી ક્ષણોમાં રાવણને અહીંયા ઊભો કરી દેવામાં આવશે અને ત્યારબાદ સાંજે 6:30 વાગ્યાની આસપાસ આ રાવણના પુતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવશે। સાથે સાથે જે સાઈડમાં આતશબાજી લાગેલી છે આતશબાજીનો પણ ભવ્ય કાર્યક્રમ કરવામાં આવશે। આપણી સાથે આયોજક જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું કઈ રીતનો કાર્યક્રમ રહેશે। આ કાર્યક્રમ એવું છે, 6:40 ની આસપાસ રાવણનું પુતળું સળગાવવામાં આવે છે અને એના પછી 1x1 આતશબાજીનો ભવ્ય આતશબાજીનો પ્રોગ્રામ કરવામાં આવે છે। લગભગ 21 પોલની આતશબાજી છે અને 3 નિયાગરા ફોલની આતશબાજી છે। એના પછી 750 ગોળા છે તે એર મિસાઇલ હોય છે, તે ઉપર આકાશી ગોળા હોય છે, એમાં રંગબેરંગી આતશબાજી નીકળશે અને આ બધો પ્રોગ્રામ મળીને 20 મિનિટનો પ્રોગ્રામ હોય છે। રાવણ કેટલા ફૂટનો બનાવવામાં આવ્યો છે અને કેટલો સમય લાગ્યો આ બનાવવા? રાવણ બનાવવામાં લગભગ 30 થી 35 દિવસ લાગે છે અને એમાં 12 થી 13 કારીગરો રાત દિવસ કામ કરે છે। લગભગ સમજો 16-17 કલાકનું કામ ડેલી થાય છે ત્યારે આ પુતળું ઊભું કરવામાં આવે છે અને એને ઊભું કરવામાં પણ ખાસી મહેનત લાગે છે, કારણ કે પડી નહીં જવું જોઈએ, એક બાજુ નમી નહીં જવું જોઈએ, એ તો પુતળું પડી જાય તો તકલીફ થાય છે, એટલે બહુ વોચફુલી અમારે એને ઊભું કરવું પડે છે। ચોક્કસપણે જે પ્રમાણે આયોજક જણાવી રહ્યા હતા કે આ રાવણ દહનનો જે કાર્યક્રમ છે એ સાંજના સમયમાં શરૂ થશે અને એ કાર્યક્રમ સાંજે 20 મિનિટનો કાર્યક્રમ રહેશે, જેની અંદર ભવ્ય આતશબાજી પણ કરવામાં આવશે। હું આતશબાજીને આપને દ્રશ્ય બતાવીશ કે કઈ પ્રકારની આતશબાજીની તૈયારીઓ જે છે તે પણ અહીંયા કરાઈ રહી છે। અત્યારે કારીગરો દ્વારા જે છે એ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, જે આતશબાજી છે એની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે। અલગ અલગ પ્રકારની આતશબાજીઓ અહીંયા કરવામાં આવતી હોય છે, તેને લઈને હવે તૈયારીઓ જે છે અંતિમ તબક્કામાં અને અંતિમ ચરણમાં પહોંચી ચૂકી છે અને હવે થોડી ક્ષણોની અંદર રાવણનું પુતળું અહીંયા ઊભું કરવામાં આવશે અને ત્યારબાદ જે છે સાંજે 6:40 ની આસપાસ આ સમગ્ર કાર્યક્રમની શરૂઆત કરવામાં આવશે। જી આનંદ, ખાસ કરી વિજયાદશમીના પાવન પર્વ પર આ રીતે રાવણ દહનના કાર્યક્રમ કરવામાં આવતા હોય છે, સુરતમાં આ સ્થળ સિવાય અન્ય કેટલી જગ્યાએ રાવણ દહનના કાર્યક્રમ થવાના છે આજે અને કેવી તૈયારીઓ છે? મનીષા, જે પ્રમાણે વિજયાદશમીને લઈને રાવણ દહનના કાર્યક્રમો થતા હોય છે, જે પ્રમાણે શાસ્ત્રની અંદર કહેવામાં આવ્યું છે કે વિજયાદશમીને દિવસે જે છે એ રાવણ દહનનો કાર્યક્રમ થતો હોય છે, આજે સુરતની અંદર 6 જેટલા કાર્યક્રમો છે, વિવિધ સ્થળો ઉપર આ પ્રકારના કાર્યક્રમો છે, પરંતુ સૌથી મોટું આયોજન જે છે એ 70 ફૂટના રાવણના પુતળાનું દહન જે છે એ સુરતના આ વેસુ વિસ્તારમાં થનાર છે। આ જગ્યા ઉપર જે છે સૌથી મોટું આયોજન છે અને ત્યારબાદ 6 જેટલા નાના નાના જે આયોજનો છે એ પણ રાખવામાં આવ્યા છે વિવિધ વિસ્તારોની અંદર। રાવણ દહનના પુતળાનો દર વર્ષે કાર્યક્રમ કરવામાં આવે છે એ જ પ્રમાણે કાર્યક્રમ છે, પરંતુ મહત્વનો જે મુખ્ય કાર્યક્રમ કહી શકાય જેને જોવા માટે સુરતીઓ અહીંયા ઉમટી પડતા હોય છે એ આ કાર્યક્રમ છે અને ત્યાં સાંજે 6:40 કાર્યક્રમ શરૂ થશે। અન્ય વિસ્તારોમાં પણ આ જ કાર્યક્રમ જે છે આ સમયની આસપાસમાં શરૂ કરવામાં આવશે। જી બિલકુલ આનંદ, આપનો આભાર સમગ્ર માહિતી આપવા માટે। તો વિજયાદશમી નિમિત્તે રાવણ દહનની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે। રાજકોટમાં સૌરાષ્ટ્રના સૌથી મોટા રાવણનું દહન થશે, રાજકોટ મેદાનમાં રાવણનું દહન કરવામાં આવશે, 60 ફૂટ ઊંચા રાવણનું દહન કરાશે, 30 ફૂટના કુંભકર્ણ
મેઘનાદના પુતળાનું પણ દહન થશે. તો બીએચપી બજરંગ દળ દ્વારા સાંજે શસ્ત્રપૂજન કરાશે. સાંજે 7 વાગે શસ્ત્રપૂજન બાદ રાવણ દહન કરવામાં આવશે. વધુ વિગત સાથે સંવાદદાતા શનિ મર્ડ રાજકોટથી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. શનિ, આજે વિજયાદશમીનું પાવન પર્વ છે. આજના દિવસે રાવણ દહનના કાર્યક્રમો થતા હોય છે. રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે દર વર્ષે જે કાર્યક્રમ થાય છે તેને લઈ કેવી તૈયારીઓ છે? ચોક્કસથી, જે રીતે વાત કરવામાં આવે તો અસત્ય ઉપર સત્યનો વિજય એટલે વિજયાદશમી. આજ વિજયાદશમીના નિમિત્તે ખાસ રાવણનું જે દહન કરવામાં આવતું હોય છે, દ્રશ્યોમાં જોઈ શકાય છે. રાજકોટમાં સૌરાષ્ટ્રનો સૌથી મોટો રાવણ જે અહીંયા ઉભો કરવામાં આવે છે. 60 ફૂટનો રાવણ, 30 ફૂટના મેઘનાથ અને 30 ફૂટના કુંભકર્ણ જે પૂતળાઓ છે તે અહીંયા ઉભા કરવામાં આવે છે. ખાસ સૌથી મહત્વની વાત એ છે કે અહીંયા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જે આયોજન કરવામાં આવે છે, સમગ્ર સૌરાષ્ટ્રની સૌથી મોટું આયોજન હોય છે. સાથે સાથે જે રીતે રાવણ દહન નિમિત્તે લોકોમાં ધામધૂમ પૂર્વક ઉજવણી થતી હોય છે, તો રાજકોટમાં પણ ખાસ ઉજવણી થતી હોય છે. સાંજે ભવ્ય આતશબાજીની સાથે લેઝર શો પણ યોજાવા જઈ રહ્યો છે. જે રીતે તૈયારીઓને આખરી ઓપ અત્યારે આપવામાં આવી રહ્યો છે, કેટલાક કાર્યકર્તાઓ અને જે આગેવાનો છે આપણી સાથે, શું કહેશો, કેવી તૈયારીઓ છે? વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દર વર્ષે રાવણ દહન નિમિત્તે ભવ્ય કાર્યક્રમ ઉજવવામાં આવે છે. ખાસ કરીને આ વખતે ખૂબ જ ભવ્ય આતશબાજી સાથે લેસર શોનું પણ જે નાના બાળકોમાં ખૂબ મોટું આકર્ષણ છે, તેમને સાથે રાખીને પારિક માહોલ સાથે આખો કાર્યક્રમ ઉજવવામાં આવે છે. રાજુભાઈ, ખાસ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આયોજિત છે, હિન્દુ સંગઠનો એક સાથે મળીને આજે રાવણ દહન કરશે, શું માનો છો? આસુર શક્તિ પર સત્યનો વિજયને પર્વ અને વિજયાદશમીને પર્વ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આજે રાવણ દહનનો કાર્યક્રમનો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સાંજે 7 વાગે ભવ્ય આતશબાજી અને લેસર શો સાથે રાવણ દહનનો કાર્યક્રમ યોજવામાં આવશે. 1 લાખથી વધુ શહેરીજનો ખાસ કરીને આ રાવણ દહનના કાર્યક્રમને નિહાળવા માટે અને માણવા માટે આવે છે. ગુજરાતના સૌથી ઊંચા 60 ફૂટના આ રાવણનું પુતળાનું આયોજન કરવામાં આવ્યું છે. કુંભનાથ અને મેઘનાથના પુતળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જે રીતે અત્યારે રાજકોટ ખાતે ખાસ રાવણ દહન કાર્યક્રમનું આયોજન છે, તે તૈયારી છે, તે આખરી ઓપ તરફ જઈ રહી છે. સાંજે 7 થી 8 ના કલાકે રાજકોટમાં ભવ્ય આતશબાજી અને લેઝર શો તરફ અત્યારે રાવણ દહન કાર્યક્રમ યોજાશે. જી જબલપુર, શનિ આપનો આભાર સમગ્ર વિગત સાથે જોડાવા બદલ. તો આજે રાવણ દહનના જે કાર્યક્રમો થવાના છે તેને લઈ તમામ શહેરોમાં તૈયારીઓને આખરી